આપણી સાથે હવે વિલિયમ ઓનિલના મયુરેશ જોશી પણ જોડાઈ રહ્યા છે. મયુરેશ, સ્વાગત અને સૌથી પહેલા ગુડ આફ્ટરનૂન. સરસ સેટઅપ ઓવરઓલ જુઓ તમે, ઓલ ટાઈમ હાઈ બનાવી અને પછી એક નફા વસૂલી આવી આજે માર્કેટમાં, નિફ્ટીમાં પર્ટિક્યુલરલી, અને પછી ફરી એકવાર ખરીદારી ન્યૂનતમ સ્તરોથી જોવા મળી રહી છે. ઓવરઓલ તેજીના સંકેતો યથાવત છે. એટલે હવે જેમ આપણે જાણીએ છીએ તે પ્રમાણે Q1 નંબર્સ અને જે ગ્લોબલી વ્યાજદરો આ તે બધાથી તો લગભગ આપણે ડિટેચ થઈ જ ચૂક્યા છીએ અમેરિકાના વ્યાજદરોને, અને હવે ભારતીય માર્કેટ્સને લગભગ કંઈ લાગતું ઓળખતું નથી. લગભગ તો એવા સેન્ટિમેન્ટ્સ બની ગયા છે. તો બધા સંકેતો પર હવે એક વખત નજર કરી લઈએ. મયુરેશ. Afternoon, yes. No, you're absolutely right. I think bond yields માં કાલે જે મિનિટ્સ આવ્યા અને જે જોબ રિપોર્ટ આવ્યો એના પછી થોડી સ્પાઇક જોવા મળી, પણ ક્યાં ને ક્યાં આઈ થિંક જે માર્કેટ છે જેસ્ટેટ કરીને આઈ મીન જેસ્ટેટેડ ઇટ કે આઈ થિંક બે હાઇક્સ હજી આવશે, એન્ડ there is a 92% પ્રોબેબિલિટી કે જુલાઈમાં 25 બિપ્સની હાઇક આવી જશે. હવે જેવી રીતે ઇકોનોમી પ્લેસ છે યુએસમાં, લાગે એવી રીતે રહ્યું છે કે આઈ થિંક if recession comes through in the second half, recession બહુ માઇલ્ડ રહેશે, એટલે અર્નિંગ્સ ઉપર બહુ ઇમ્પેક્ટ આવે નહીં. યુરોપ ઇઝ ધ ઓનલી રીજન વિચ ઇઝ અ લિટલ બીટ સોર એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ, કારણ કે જેટલા પણ ગ્લોબલ ડેટા પોઈન્ટ છે ત્યાંથી પીએમઆઈ એઝ એન એક્ઝામ્પલ ઇઝ શોઈંગ સાઇન્સ ઓફ સ્ટેગ્નેશન. તો ક્યાં ને ક્યાં આઈ થિંક થોડી જે એક રિસેશનરી ટ્રેન્ડ્સ છે એ યુરોપિયન બજારોમાં આઈ થિંક થોડી યથાવત રહી શકશે for the better part of this calendar year. Having said that, આ પૂરું સેટઅપમાં ઇન્ડિયન કોન્ટેક્સ્ટ ઇઝ લુકિંગ far better. આજની તારીખમાં પણ તમે આપણી જીડીપી ગ્રોથ જોશો, I think is expected to be relatively the best among all global economies, advanced હોય, developed હોય કે emerging હોય. At the same time તમે જે fiscal અને current account deficits ના એક આંકડાઓ જોશો, I think they should largely remain in control. GST ના આંકડાઓ જો તમે I think have been stable and improving over the past 1 year. અને એના કારણે મારા હિસાબે I think even if a recession comes through trade deficit માં થોડી નરમી આવી શકશે, but I think current account deficit will still be at a manageable level along with strong interest because of the economic strength that we have got. પોતાના ફ્રન્ટ ઉપર apart from all this જે earnings perspective છે, earnings પણ મારા હિસાબે I think reasonable રહેવા જોઈએ. જેટલા અપડેટ્સ આવ્યા છે, banks, NBFCs are looking very good at this point of time. જે ગ્લોબલ લેવલ ઉપર earnings છે, because નિફ્ટીમાં I think almost 30% of companies also depend on global earnings. ત્યાં થોડું I think એક softness આવી શકશે if a mild recession comes, as we are seeing in Europe and America. અને આટલા માટે I think earnings growth છે આ વર્ષ માટે એ થોડી reasonable રહી શકશે. Still will be far better off than the others. Even if you assume a Nifty earnings of 950, as I've already been saying, an FY25 માં 1050, with a 18 times forward earning multiple, which is reasonable, close to an average. Can I think 18,500, like I said last time, 18,800 becomes a base case scenario. So મારી હિસાબે I think માર્કેટ્સમાં જે મુનાફા વસૂલી આવશે, it's a given for the market. થોડું પુલબેક્સ પણ આવી શકશે, પણ મારી હિસાબે I think there is no significant deterioration Indian market માટે at least. મયુરેશ, ઓવરઓલ આઈટી કંપનીઓથી નિરાશા હાથ લાગે તેવા સંકેતો છે, પણ ઓલરેડી અંડર પરફોર્મન્સના સમયમાં છે લાંબા સમયથી આઈટી કંપનીઓ, અને આવી પરિસ્થિતિમાં અમુક જગ્યાએ બાયબેકની ચર્ચાઓ આ તે બધી પરિસ્થિતિઓ પણ છે. તો પહેલા ત્રિમાસિકના પરિણામો આવે તે પહેલા શું અપેક્ષાઓ તમે ખાસ રાખી રહ્યા છો? મારા હિસાબે આઈ થિંક ટોપ લાઇન ગ્રોથમાં થોડી સોફ્ટનેસ ડેફિનેટલી રહેશે ક્વાર્ટર ઓન ક્વાર્ટર. તમે Q1 કમ્પેર કરશો તો ટોપ લાઇન ગ્રોથ બોથ ઇન ડોલર અને કોન્સ્ટન્ટ કરન્સી ટર્મમાં સોફ્ટનેસ રહેશે. ઓબ્વિયસલી આઈ થિંક જે ફર્સ્ટ ક્વાર્ટર હોય એમાં થોડું વેજ હાઇક્સનું પણ એક એલિમેન્ટ આવી જાય, એટલા માટે આઈ થિંક એક વન ઓફ આવી શકશે એબેટ માર્જિન્સ ઉપર કંપનીઝ હુ આર રેઝિંગ વેજીસ ફોર ધેર સિલેક્ટ એમ્પ્લોઈઝ. બીજી વસ્તુ આઈ થિંક ઇન ટર્મ્સ ઓફ જે રિસેશનરી ઇમ્પેક્ટ હું ઓપનિંગ રિમાર્ક્સમાં કહેતો હતો, સ્પેસિફિકલી આઈ થિંક જે બેન્કિંગ ક્રાઇસિસ યુએસમાં જોવા મળેલી, યુરોપ ઇઝ સ્ટીલ ગોઈંગ થ્રુ પેન. મારા હિસાબે આઈ થિંક સોફ્ટનેસ કદાચ થોડી પરસિસ્ટ કરશે ઇન ટર્મ્સ ઓફ ન્યૂ ઓર્ડર વિન્સ, બેંક્સથી, રિટેલથી, મેન્યુફેક્ચરિંગથી, એટલીસ્ટ ફોર ધ બેટર પાર્ટ ઓફ ધીસ ફિનાન્શિયલ યર. અને આટલા માટે આઈ થિંક જે એક અર્નિંગ્સ મોમેન્ટમ પાછલા વર્ષે જોવા મળેલો આઈટી કંપનીઝમાં, that trend might not continue in that expanded fashion. તો ક્યાં ને ક્યાં આઈ થિંક મેનેજમેન્ટ કોમેન્ટ્રીઝ બહુ મહત્વપૂર્ણ રહેશે આઈટી સેક્ટર માટે. યુટિલાઇઝેશન લેવલ્સ કેવી રીતે છે is also going to be a very important aspect. Mid-cap IT space, yes, has outperformed the large-cap IT space by a margin. And at the tarifa valuations of mid-cap IT are far higher than large-cap IT. Kya na kya, I think the management commentaries Q4 mahta, they were still saying that pricing-related, order-related issues ki lagta nathi. Because mid-cap IT companies normally work in that orders of $1 million to $5 million largely. જેના આઈ થિંક હજી પણ સ્લોડાઉન વિટનેસ કર્યું નથી, એન્ડ સ્ટીલ there is a lot of
digitalization that is expected to happen. So क्या ना क्या I think if mid cap IT companies keep on continuing good results, कदाच ये average premium છે એ યથાવત રહી શકશે. But you have to be very very careful at this point of time. तो हमारे हिसाब I think as I've always maintained for the sector, पहला I think large cap companies which will report numbers in the coming week, हवा दो. Let's have a look in terms of commentaries. But yes, specific mid cap companies can continue to be outliers. મયુરેશ, વચ્ચે આપણે જોયું કે જે ખાસ જીઓ ભારત ફોન લોન્ચ થયો છે, સૌથી સસ્તો 4G ફોન, આ પછી અમુક બ્રોકરેજ રિપોર્ટ્સ આવ્યા હતા નેગેટિવ, કેમની 2G રેવન્યુમાં અસર પડશે એરટેલના અને વોડાફોનના, તેવા રિપોર્ટ્સ હતા. એરટેલમાં ફ્રેશ વેચવાલી હતી, હવે ફરી એકવાર ખરીદદારી આજે જોઈ રહ્યા છીએ. 883ના ઉચ્ચતમ સ્તરો બન્યા છે એરટેલમાં. તમે કઈ રીતે જુઓ છો અને આ જે સમાચારો છે તેને જોતા તમને લાગે છે એરટેલના રેવન્યુમાં થોડી અસર પડશે? વેરી નોમિનલ મારા હિસાબે આઈ થિંક, કારણ કે જેટલા પણ 2G સબસ્ક્રાઇબર્સ છે એરટેલના નેટવર્કમાં દે લાર્જલી બી વીડેડ આઉટ. આઈ થિંક જે પણ એક્ઝિસ્ટિંગ છે મારા હિસાબે ઇધર માઇગ્રેટ થઈ ગયા છે 3G ઓર 4G ઇકોસિસ્ટમમાં. આઈ થિંક જે મેજોરિટી ઓફ સબસ્ક્રાઇબર્સ છે જે 2G નેટવર્ક ઉપર છે એ આઈડિયામાં છે. ખ્યાલ કે આઈ થિંક હજુ પણ ટ્રાન્ઝિશન થઈ રહી છે ઇધર ટુ અધર સેલ્યુલર ઓપરેટર્સ ઓર વિધિન આઈડિયા વોડાફોન્સ 4G નેટવર્ક. તો ક્યાં ને ક્યાં આઈ થિંક એટલી ફરક પડશે નહીં. But for the sector as a whole, મારા હિસાબે I think બે important triggers છે. પહેલી વસ્તુ I think in terms of the ARPU increases itself, I think એ બહુ મોટો trigger છે. મારા હિસાબે I think at some point of time આ વર્ષમાં ARPU increases will come through. કારણ કે જેટલી પણ 5G માટે capex થઈ ગયું છે, જેટલી પણ ઓપ્શન્સ ભર્યા છે, ક્યાં ને ક્યાં I think repayment જ્યારે ચાલુ થશે, in fact it's already on, ક્યાં ને ક્યાં I think they have to get compensated and ARPU increase is the only way forward. બીજી વસ્તુ ઇન ટર્મ્સ ઓફ ધી ઓવરઓલ લેવરેજ પોઝિશન ભારતી એરટેલ માટે, કેશ ફ્લો જેવી રીતે ઇમ્પ્રુવ થશે ત્યારે નેટ ડેટ ટુ એબિટા લેવલ્સ વિલ સ્ટાર્ટ કમિંગ ડાઉન. મેનેજેબલ લેવલ્સ છે આજની તારીખમાં, એન્ડ ઓવર અ પીરિયોડિસિટી ઓફ ટાઈમ જેટલા નોન કોર એસેટ્સ પણ છે એમાં વેચવાલી થશે તો ક્યાં ને ક્યાં આઈ થિંક એક રિલીફ આવી જશે લેવરેજ પોઝિશન ઉપર પણ. તો મારી હિસાબે આરપુ ઇન્ક્રીઝિસ ઇઝ અ ગિવન આ વર્ષમાં, જે બેનિફિટ કરશે એન્ટાયર સેક્ટર માટે. 2G subscriber base not too much on Airtel's network at this point of time. આટલા માટે I think idea gets maximum impacted even now. અને ત્રીજી વસ્તુ I think in terms of leverage position, મારી હિસાબે in fact that should also start coming down. So I think if these things play out, stock market re-rating definitely આવી શકશે in the next few months. ક્લિયરલી. તો આવી સ્થિતિમાં ભારતી એરટેલ ફોકસમાં અત્યારે નજર રાખતા રહીશું. ઓલેક્ટ્રા ગ્રીનટેક આજે સમાચારોમાં છે, જે MMRDA તરફથી એક ઓર્ડર અપડેટ અને ત્યારબાદની પરિસ્થિતિ છે તેને કારણે થઈને અહીંયા ફોકસમાં આ સ્ટોક આવ્યો હતો. અને ઇલેક્ટ્રિક બસીસ માટે થઈને સમાચારો હતા. 10,000 કરોડ રૂપિયાનો ઓર્ડર મહારાષ્ટ્ર સરકાર તરફથી 5,150 જેટલી બહુ મોટી ક્વોન્ટિટીમાં ઇલેક્ટ્રિક બસીસ માટે ઓલેક્ટ્રા ગ્રીનને ઓર્ડર આપવામાં આવ્યો છે. સ્વાભાવિક ઓર્ડર મળ્યો છે તો મેન્ટેનન્સ સાથે બધું પણ મયુરેશ જે પોસ્ટ કોન્ટ્રાક્ટ્સ હોય છે એ પણ એમને જાય, અને એક બહુ હેવી વેઇટ ખાસ ઓર્ડર છે. અને ઓલેક્ટ્રા ગ્રીન આપણે જાણીએ છીએ ભૂતકાળમાં પણ જે હાઇડ્રોજન બસીસ, EV બસીસ, આ બધાને લઈને એક્શનમાં રહેલો જે સ્ટોક, ખાસ ચર્ચા કરીએ આપણે મયુરેશ. એબ્સોલ્યુટલી. અને ઓર્ડર્સ આવતા જશે. હવે જે લેટેસ્ટ ઓર્ડર આવી છે I think it's a significant component existing order bookમાં. લાસ્ટ યર તો તમે રેવન્યુ જોશો તો 1100-1200 કરોડના હતા ઓલેક્ટ્રા ગ્રીનટેકના. વિથ ધી એક્ઝિસ્ટિંગ ઓર્ડર બુક અને જે નવા ઓર્ડર્સ આવી રહ્યા છે, જે કેપેસિટીઝ કંપની વધાવશે અને as they start manufacturing this and executing these orders, મારા હિસાબે આઈ થિંક જે કમ્પાઉન્ડેડ ગ્રોથ આવશે ટોપ લાઇનમાં, બોટમ લાઇનમાં, એ સબસ્ટેન્શિયલ રહેશે ઓવર ધ નેક્સ્ટ 4 to 5 years. તો જેવી રીતે એક રિએક્શન છે સ્ટોક પ્રાઇસમાં સ્વાભાવિક છે, મોમેન્ટમ યથાવત રહી શકશે, જેના પાસે છે કન્ટિન્યુ હોલ્ડ કરવા માટે એક્શન જે છે ત્યાંથી આવતું જોવા મળી રહ્યું છે, નજર રહેશે. મયુરેશ, ઇન્ટરેસ્ટિંગ ન્યૂઝ આજે સ્પાઇસ જેટ માટે આવ્યા હતા, જે કલાનિધિ મારનને કુલ 380 કરોડ રૂપિયાનું આર્બિટ્રેટલ જે આઉટસ્ટેન્ડિંગ ક્લેમ કરવાની વાત છે, અને પૂરેપૂરું અમાઉન્ટનું પેમેન્ટ સ્પાઇસ જેટે કરવાનું રહેશે. આ સમાચાર છે પર્ટિક્યુલરલી સુપ્રીમ કોર્ટમાં સબજ્યુડિસ હતી મેટર, અને ફાઇનલી સમાચારો આવ્યા બાદનું એક્શન છે. ઓલરેડી એવિએશન ઇન્ડસ્ટ્રીમાં આપણે જાણીએ છીએ ઘણા બધા ટર્બ્યુલન્સ છે, અને એમાં સ્પાઇસ જેટ પૂરી કોશિશ કરી રહ્યું છે સર્વાઈવ કરવા માટે. આ સમાચારને કઈ રીતે જુઓ છો? એક્સ્ટ્રા કેશ શેલ આઉટ કરવાનું છે એક તો કંપનીએ, અને મને લાગે છે કદાચ પ્રોવિઝન કરેલું પણ હોય આ તે બધી પરિસ્થિતિ, બસ મેટર સબજ્યુડિસ હતી. આ મુદ્દો સમજવાનો રહેશે થોડો. I'm not too sure whether પ્રોવિઝન કર્યું છે કે નહીં, પણ યસ મારી હિસાબે આઈ થિંક કોમ્પિટિશન વધી છે, નો ટુ વેઝ અબાઉટ ઇટ. જેવી રીતે પ્લેન્સ ઓર્ડર થઈ રહ્યા છે બાય ઇન્ડિગો ઓલ્સો, વિસ્તારા, દેટ ઇઝ ટાટા ગ્રુપ ઓલ્સો, જે આકાશાનું એક એન્ટ્રી થઈ ગઈ છે,
મારી હિસાબે આઈ થિંક બોથ કોમ્પિટિશન ઇન્ટેન્સિટી રૂટ વાઇઝ અને પ્રાઇસિંગ વાઇઝ યથાવત રહી શકશે. એટ ધ સેમ ટાઈમ આઈ થિંક જે બેલેન્સ શીટ પ્રોબ્લેમ્સ હતા તે ડેફિનેટલી નીડ ટુ ગેટ આઉટ ઓફ દેટ. એક જ પોઝિટિવ સેક્ટર માટે છે કે એવિએશન ટર્બાઇન ફ્યુઅલ, બીકોઝ ક્રૂડ પ્રાઇસીસ હેવ કમ ડાઉન, ઓછા થઈ ગયા છે. ઓલમોસ્ટ 40-45% ઓફ ઇનપુટ કોસ્ટ ઇઝ થ્રુ ATI. આ પ્રાઇસીસ ઓછા થઈ જાય તો ક્યાં ને ક્યાં આઈ થિંક થોડી ઓપરેટિંગ માર્જિનમાં એક રિલીફ, આઈ થિંક ઓપરેટિંગ પરફોર્મન્સમાં રિલીફ મળી જાય. તો મારી હિસાબે આઈ થિંક ઇટ ઓલ ડિપેન્ડ્સ ઓન હાઉ ધીસ ન્યૂઝ પ્રોબેબલી પ્લેઝ આઉટ, પણ બેલેન્સ શીટ સ્ટ્રેસ ડેફિનેટલી છે Spicejet. ક્લિયરલી તો આવ્યું તમને અહીંયાથી ખાસ બનતો જોવા મળી રહ્યું છે, નજર રાખતા રહીશું. પણ મયુરેશ, તમારા સાથે ચર્ચા કરી લઈએ ટાટા મોટર્સની. કારણ એ છે કે 3 વાગ્યા બાદ ફ્રેશ બાઇંગ જોવા મળી રહ્યું છે ટાટા મોટર્સમાં પણ, અને ટાટા ટેક IPO પણ આપણે જાણીએ છીએ હવે એક સબસિડિયરીમાં થોડું કેશ જનરેશન કરી રહ્યા છે તેઓ. બેટરી મેન્યુફેક્ચરિંગને લઈને જે સ્ટેટમેન્ટ્સ તેમના હતા થોડા ઓવર બુલિશ હતા એમ કહેવું જોઈએ, કેમ કે તેઓ ગ્લોબલી પોતાની પ્રેઝન્સ જમાવવા માગે છે. અને જગુઆર લેન્ડ રોવરમાં પણ સ્વાભાવિક, જો અહીંયા બેટરી મેન્યુફેક્ચરિંગ થશે તો તેઓ કંઈક કોશિશ કરશે કે આ બધી જ બેટરી સેલ્સનો ઉપયોગ બધામાં થાય. જે સિનર્જી બની રહી છે કે રો મટીરિયલ પણ ટાટા ગ્રુપની કંપની પાસેથી જ તમને ખરીદવાનું છે. ટાટા કેમિકલ્સ બેટરી તો મેન્યુફેક્ચર કરશે, ટાટા ટેક છે, ટાટા મોટર્સ છે, અને સમજવાનું રહેશે થોડું. મયુરેશ, ઇન્ટરેસ્ટિંગ છે, અને કેપેસિટીઝ અને કેપેબિલિટીઝ છે, બેવું છે. તો મારી હિસાબે આઈ થિંક લુકિંગ એટ ધીસ એસ્પેક્ટ, સિનર્જીઝ અને જે બેકવર્ડ ઇન્ટિગ્રેશનની તમે વાત કરતા હતા, આઈ થિંક ઇટ્સ વેરી મચ અ પોસિબિલિટી. પણ આઈ થિંક ટુડે ટાટા મોટર્સ ઇઝ રિએક્ટિંગ ઇન ટર્મ્સ ઓફ ધ પ્રેસ રિલીઝ. જેવી રીતે મોટાભાઈને કીધું, 400 મિલિયન પાઉન્ડ્સનો ફ્રી કેશ ફ્લોઝ Q1માં, એક્ઝેક્ટલી 6 ક્વાર્ટર પહેલા આઈ થિંક દે વર ઇન અ લોસ એન્ડ અ સિગ્નિફિકન્ટ વન ઇન ટર્મ્સ ઓફ ફ્રી કેશ ફ્લોઝ. Order book is looking extremely healthy at 1,85,000 units, Range Rover Sport. અને એના કારણે આઈ થિંક જે ચિપ ઇશ્યુઝ હતા અને જે બાકીના ડેવલપમેન્ટ્સ થશે ગોઈંગ ફોરવર્ડ, that will only incrementally add to numbers. તો મારા હિસાબે આઈ થિંક ઇટ્સ અ રિએક્શન ટુ નંબર્સ, પણ આઈ થિંક નંબર્સ ઇન્ડિકેટ કરી રહ્યા છે કે આઈ થિંક શોઈંગ સ્ટ્રોંગ રહેશે. JLR ની ડોમેસ્ટિકમાં PV સેગમેન્ટ ઇઝ લુકિંગ સ્ટ્રોંગ અને MHCV ઇઝ ઓલ્સો લુકિંગ સ્ટ્રોંગ. સો મારા હિસાબે આઈ થિંક ટાટા મોટર્સ ઇઝ ફાયરિંગ ઓન ઓલ સિલિન્ડર્સ. ડેફિનેટલી ઇન્ટરેસ્ટિંગ જગ્યા પર ટાટા મોટર્સ પણ જોવા મળી રહ્યું છે. આજે પ્રાજ પણ ફોકસમાં છે. પ્રાજ ઇન્ડસ્ટ્રીઝ અને IOC વચ્ચે એક સિનર્જી જોવા મળી છે, જોઈન્ટ વેન્ચર મયુરેશ, અને તેઓ બાયોફ્યુલ જે છે તેને મેન્યુફેક્ચર કરવા માટેનું એક એન્ટિટી, એટલે એક પ્લાન્ટ જે છે તે કંઈક સાથે મળીને સ્થાપવાના છે. આવા અમુક સમાચારો વચ્ચે પ્રાજમાં બહુ સારી ખરીદારી આજે જોવા મળી છે. ઇવન IOC પણ સારી ડિસ્કસ કરેલી આપણે મયુરેશ. આજ માટે પર્ટિક્યુલરલી આઈ થિંક જે એથનોલ પ્લાન્ટ્સ તો એ બનાવે જ છે 2G, 3G, 4G વાળા, પણ આઈ થિંક જે ઘણા બધા પ્રોડક્ટ્સ પાઇપલાઇનમાં છે પ્રાજમાં, ઇન્ક્લુડિંગ એર ટર્બાઇન ફ્યુઅલ માટે પણ ડીઝલ બાઇન્ડર જે બનાવી રહ્યું છે, અને લોટ ઓફ અધર વેલ્યુ એડેડ પ્રોડક્ટ્સ એઝ વેલ. મારી હિસાબે આઈ થિંક જેવી રીતે આ પ્રોડક્ટ્સમાં એક ટ્રેક્શન આવી શકશે આફ્ટર રેગ્યુલેટરી અપ્રુવલ્સ એન્ડ પેટન્ટ્સ આર રિસીવ, ક્યાં ના ક્યાં આઈ થિંક જે નંબર્સ આવશે આઈ થિંક કેન બી માઇન્ડ બ્લોઈંગ મારા ઓપિનિયનમાં. ઓબ્વિયસલી રિસ્ક ફેક્ટર એ છે કે પ્રોડક્ટ્સ કમર્શિયલાઇઝ યુઝમાં થશે નહીં થાય થ્રુ ટેસ્ટિંગ ઇઝ સમથિંગ દેટ પ્રોબેબલી નીડ્સ ટુ બી સીન. આ અરેન્જમેન્ટ છે ઓબ્વિયસલી પોઝિટિવ છે, પણ ઘણી બધી પ્રોડક્ટ્સ છે વિચ કેન બી બ્લોકબસ્ટર મારા ઓપિનિયનમાં. આ સ્ટોક ડેફિનેટલી આપણા નજર. બીજા કાઉન્ટર્સ જો મારે ખાસ ચર્ચા કરવી હોય તો એક ઇઝી ટ્રીપ પ્લાનર્સની વાત કરી લઈએ. મયુરેશ, બહુ પહેલાં ચર્ચા કરી હતી આપણે. ઇઝી ટ્રીપ પ્લાનર્સ રિસેન્ટલી લિસ્ટેડ અને લગભગ બધા લોકોને પસંદ પડી રહ્યો છે સ્ટોક. આજે થોડી નફા વસૂલી અહીંયા જે હશે નફા વસૂલી, પણ આઉટ ઓફ પ્લેટફોર્મ કંપનીઝ આઈ થિંક એક પ્રોફિટેબલ કન્સિસ્ટન્ટ પ્લેટફોર્મ કંપની છે ઇઝ બાય ટ્રીપ. જેવી રીતે એગ્રીગેટર સાથે એક પાર્ટનરશિપ છે, અને જેવી રીતે એક ફ્લોર હશે ઇન ટર્મ્સ ઓફ ડોમેસ્ટિક ટ્રાવેલ, ડોમેસ્ટિક બુકિંગ્સ, international travel as well. Can I think definitely focus ઉપર રહેશે. The entire travel theme is not going to die out, Yash. મારા ઓપિનિયનમાં I think the next few quarters યથાવત રહેશે, અને આટલા માટે I think being one of the rare platform companies જે consistent profit making છે, જેના પાસે definitely હોલ્ડ. સમય થયો છે રજા લેવાનો. મયુરેશ, આપના ડિસ્ક્લોઝર્સ. યસ, જે પણ સ્ટોક્સની આપણે ચર્ચા કરી, મારા ફેમિલીની કંઈ હોલ્ડિંગ નથી, બટ આ સ્ટોક્સ ક્લાયન્ટ સાથે ચર્ચા કરી હશે, ક્લાયન્ટ્સ માટે હોલ્ડિંગ હોઈ શકશે. પ્લીઝ કન્સલ્ટ યોર ફાઇનાન્શિયલ એડવાઇઝર બિફોર. હેપી વીકેન્ડ આપ બંનેને. મયુરેશ, કિરણ, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે અને આ સમગ્ર ચર્ચામાં ભાગ લેવા માટે.